નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતીમાં વ્યાકરણનો એક ટોપિક સંયોજક વિશે અભ્યાસ કરીશું. તો સંયોજક એટલે શું? તો સૌ પ્રથમ આપણે એની એક નાની વ્યાખ્યા જોઈએ. જે શબ્દ બે વાક્યો કે પદોને જોડવાનું કામ કરે છે તે શબ્દને સંયોજક કહે છે. હવે જે શબ્દ છે એ શબ્દ બે વાક્યો કે બે પદોને જોડતો હોય એવા શબ્દને આપણે સંયોજક કહીશું. સંયોજકના કુલ 10 પ્રકાર છે કે જેની અંદર આપણે એક એક કરીને દરેક સંયોજકનો આપણે પરિચય મેળવીશું. તો સૌ પ્રથમ આજે આપણે સંયોજકના પ્રકારની અંદર પ્રથમ પ્રકાર છે તેના વિશે અભ્યાસ કરીશું. પેલો છે સમુચયવાચક સંયોજક. હવે સમુચયવાચક સંયોજક, તો સમુચયવાચક સંયોજક એટલે કેવો સંયોજક? તેમાં કેવા શબ્દો આવે? તો કે ને, અને, તથા, તેમજ, વડે જેવા શબ્દો વપરાયા હોય એને સમુચયવાચક સંયોજક કહીશું. હવે આપણે તેનો ઉદાહરણ સહિત આપણે સમજૂતી જોઈએ. હવે પેલા આપણે ઉદાહરણ તરીકે જોઈએ કે પેલું વાક્ય છે કે રામ વનમાં ગયા. રામ વનમાં ગયા, પૂર્ણ વિરામ, સીતા વનમાં ગયા. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને બે વાક્યો આપેલા છે. હવે આ બે વાક્યોને આપણે જોડવાના છે. તો આપણે આમાંથી કોઈ પણ શબ્દ લઈશું કે જે એ શબ્દને વાપરીને આપણે આ વાક્ય પૂર્ણ કરીશું. તો એનું આપણે વાક્ય પૂરું કરેલું જોઈએ કે રામ અને સીતા વનમાં ગયા. હવે આપણે આ જોઈએ કે રામ વનમાં ગયા અને સીતા વનમાં ગયા. તો હવે આપણે આ વાક્ય વ્યવસ્થિત જોડીને બનાવવું હોય તો ક્યારે બને? તો કે રામ અને સીતા વનમાં ગયા, તો અને નામનો જે સંયોજક છે એ આ વાક્યને જોડે છે. હવે એ વાક્ય જ્યારે જોડાય છે ત્યારે આ વાક્યની અંદર જ્યારે આ શબ્દ જોડાય છે ત્યારે આ વાક્ય છે એ સરસ મજાનું લાગે છે. હવે એવી જ રીતે આપણે અહીંનો કોઈ પણ શબ્દ વાપરી શકીએ, જેમ કે રામ તથા સીતા વનમાં ગયા. એવી જ રીતે રામ ને સીતા વનમાં ગયા. એવી જ રીતે આપણે જોઈએ રામ તેમજ સીતા વનમાં ગયા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વડે શબ્દ છે એ કાઢી નાખીશું. હવે એવી જ રીતે આપણે જોઈએ કે વિકલ્પવાચક સંયોજક. હવે વિકલ્પવાચક સંયોજકમાં કોઈ પણ વાક્યના બનાવવા માટે વાક્યને કે એની અંદર કે અથવા યા જેવા શબ્દો મૂકવામાં આવે છે. હવે જ્યારે કે અથવા યા જેવા આપણે શબ્દો મૂકીએ ત્યારે એ સંયોજક કેવો કહેવાશે? તો કે વિકલ્પવાચક. એનું આપણે ઉદાહરણ જોઈએ કે ઉદાહરણ એકની અંદર આપણે વાક્ય જોઈએ તમે ચા પીશો, તમે કોફી પીશો. હવે અહીં વાક્યના અંતે આપણે પૂર્ણ વિરામ મૂકી દીધા છે. તમે ચા પીશો, તમે કોફી પીશો, તો એ વાક્ય આપણે બને ત્યાં સુધી બંધ બેસતું લાગતું નથી, કંઈ ખૂટે છે એવું લાગે છે. જ્યારે આપણે એ વાક્યને આપણે પૂર્ણ કરીને જ્યારે આપણે બોલીશું ત્યારે એનો વાક્યનો અર્થ સરસ મજાનો લાગશે. જેવી રીતે તમે ચા પીશો કે કોફી પીશો. હવે આપણે મહેમાન આવ્યા હોય તો આપણે એને શું પૂછીએ કે તમે ચા પીશો કે કોફી પીશો? આપણે એવું તો નથી બોલતો ને કે તમે ચા પીશો, તમે કોફી પીશો, એ રીતે નથી બોલી શકાતું. પરંતુ તમે ચા પીશો કે કોફી, ચાના અથવામાં કોફી આપણે પૂછીએ છીએ, બરાબર? એટલે આપણે કે અથવા
या એવી જ રીતે આપણે કેની જગ્યાએ આપણે અથવા શબ્દ અથવા તો યા શબ્દ પણ મૂકી શકીએ, જેમ કે તમે ચા પીશો અથવા કોફી પીશો, તમે ચા પીશો યા કોફી પીશો વગેરે જેવા શબ્દો બનાવી શકાય. અને આ વાક્ય સિવાયના વાક્યો પણ તમે તમારી જાતે બનાવી શકો છો. હવે એવી જ રીતે આપણે જોઈએ વિરોધવાચક સંયોજક. હવે વિરોધવાચક સંયોજક એટલે શું? તો કે જે શબ્દ વિરોધ દર્શાવતો હોય એને કહેવાય વિરોધવાચક સંયોજક. તો વિરોધવાચક સંયોજકમાં કયા કયા શબ્દો આવે? તો કે જોકે, તો પણ અને પણ. હવે આ ત્રણ શબ્દો એવા છે જે વિરોધ દર્શાવે છે. તો એનું આપણે જ્ઞાનનું ઉદાહરણ જોઈએ કે ડોક્ટરે કહ્યું પણ તે માન્યું નથી. ડોક્ટરે કહ્યું તે માન્યો નથી. હવે આપણે એનું સરસ મજાનું બીજું વાક્ય પૂર્ણ રૂપે જોઈએ. ડોક્ટરે કહ્યું પણ તે માન્યો નહીં. હવે આ પણ શબ્દ છે એ અહીં વિરોધ દર્શાવે છે કે ડોક્ટરે કહ્યું પણ તે માન્યો નહીં. હવે એવી જ રીતે આ પણ શબ્દની જગ્યાએ આપણે કોઈ પણ બીજો સંયોજક મૂકી શકીએ, જેમ કે ડોક્ટરે કહ્યું તો પણ તે માન્યો નહીં. વિદ્યાર્થી મિત્રો, આ જો કે શબ્દ છે એ આપણે આગળ પણ લગાવી શકાય. ડોક્ટરે કહ્યું જો કે તે માન્યો નહીં, અથવા તો જો કે ડોક્ટરે કહ્યું તો પણ તે માન્યો નહીં. હવે એવી જ રીતે પ્રકાર ચાર, અનુગમનવાચક સંયોજક. અનુગમનવાચક સંયોજક એટલે કે જે સંયોજક અનુમાન દ્વારા રજૂ થયું હોય, જે વાક્યની અંદર અનુમાન દર્શાવવામાં આવ્યું હોય. હવે એના મુખ્ય શબ્દો છે એથી અને એટલે. આપણે એનું ઉદાહરણ જોઈશું. ઉદાહરણ એકની અંદર તે લગ્નમાં ગયો હશે, તે કચેરીમાં આવ્યો નહીં. તે લગ્નમાં ગયો હશે, તે કચેરીમાં આવ્યો નહીં. હવે આપણે તેનું વાક્ય જોઈએ કે આ શબ્દ છે એ શબ્દને મૂકીને આપણે વાક્ય પૂર્ણ કરીએ. તે લગ્નમાં ગયો હશે એથી કચેરીમાં આવ્યો નહીં. અથવા આપણે એ રીતે પણ વાક્ય બનાવીએ કે તે લગ્નમાં ગયો હશે એટલે તે કચેરીમાં આવ્યો નહીં. હવે આવી જ રીતે આપણે પ્રકાર પાંચમો જોઈએ, પરિણામવાચક સંયોજક. હવે પરિણામવાચક સંયોજક એટલે જે સંયોજક પરિણામ પૂરું પાડતું હોય એવા સંયોજકને આપણે કહીએ પરિણામવાચક સંયોજક, કે જેના સંયોજકના શબ્દો છે માટે, તેથી, તે અને ત્યાં. હવે એનું આપણે એક ઉદાહરણ જોઈએ. મેં રાત દિવસ મહેનત કરી. મેં રાત દિવસ મહેનત કરી. પૂર્ણ વિરામ, હું પાસ થયો. પૂર્ણ વિરામ. હવે આ શબ્દ કંઈક અધૂરું લાગે છે, કંઈક ખૂટે છે. હવે આપણે આ અહીં આપેલા એક સંયોજક આપણે વાપરીશું કે જેમાં મેં રાત દિવસ મહેનત કરી તેથી હું પાર થયો. હવે મેં રાત દિવસ મહેનત કરી તેથી હું પાર થયો. હવે અહીં પરિણામ આવ્યું છે